હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજે આપણે જોઈએ ઉદાહરણ નંબર 7. ઉદાહરણ નંબર 7 નિયત સંબંધ રેખા મેળવવાનું ઉદાહરણ છે. ઉદાહરણ 7 કીધું છે નફાની વેચાણ પરની નિયત સંબંધ રેખા મેળવો. કોની કોના પર કીધી છે? નફાની વેચાણ પરની નિયત સંબંધ રેખા મેળવો. તો એ નફો અને વેચાણ આપણને ઉલ્લેખ નથી કર્યો કોણ આપણા માટે x છે અને કયો ચલ આપણા માટે y છે તેનો ઉલ્લેખ કરેલો નથી. આપણે જાતે વિચારવું પડશે કોને કોના પર આધાર રાખવો પડે. ચલો કોને કોના પર આધાર રાખવો પડે? કોણ કયો ચલ સ્વતંત્ર છે? વેચાણમાં જેમ જેમ ફેરફાર થશે તેમ તેમ નફામાં ફેરફાર થશે. વેચાણમાં વધારો થશે તો નફામાં પણ વધારો થશે. વેચાણમાં ઘટાડો થશે નફામાં પણ ઘટાડો થશે. એટલે વેચાણ એ સ્વતંત્ર ચલ છે. એટલા માટે આપણે એને કહીશું x અને નફાને કહીશું y. ખ્યાલ આવે છે? હવે x અને y નિયત સંબંધ રેખા મેળવી છે એટલે આપણે y કેપ બરાબર a + 2 શું છે? નફાની વેચાણ પર નિયત સંબંધ રેખા મેળવો. નફો કોણ છે આપણા માટે? y અને વેચાણ કોણ છે? x. નફાની વેચાણ પર નિયત સંબંધ રેખા મેળવો. અને વેચાણ 3 કરોડ હોય તો નફો જો 3 કરોડ કીધું છે. આ વેચાણ એટલે કોણ? x 3 કરોડ. આ બધી રકમ કરોડમાં છે. વેચાણ કરોડમાં છે. 1.6 કરોડ, 2.2 કરોડ, 1.9 કરોડ, 2 કરોડ, 2.3 કરોડ. એટલે સીધા આપણે x બરાબર 3 તે લખવાના છે. x બરાબર લખવાના છે 3 સીધા લખવાના છે. અને હવે જોઈએ અહીંયા a મેળવવો પડશે, b મેળવવો પડશે, બરાબર. અને a અને b મેળવવા માટે શું કરવું પડશે? પહેલા x બાર અને y બાર શોધવું પડશે. આપણે x બાર અને y બાર શોધવાનો પ્રયત્ન કરીએ તો ચલો x નો ટુકડો કરો જે 1.6 2.2 1.9 2.0 કેટલા આવે છે? x નો ટુકડો કેટલો આવવો જોઈએ? 18 આવે છે. 18 અને x બાર બરાબર શું લખી શકાશે? સિગ્મા x ના છેદમાં n 18 ના છેદમાં 1 2 3 4 5 6 7 8 9 9 કેટલા લખી શકાશે? 2. અને y બાર બરાબર આ બધાનો ટુકડો જોઈએ 45 55 60 62 67 62 કેટલા આવે છે? 505 પાછળ 2 0 એટલે સિગ્મા y ના છેદમાં n 50 500 ના છેદમાં 9 તો ભાગાકાર કરો જો કેટલા આવે છે? 5611.11 કેટલા આવ્યા? 5611.11. એટલે મિત્રો હવે આપણે તો વિચારવું પડશે અહીંયા b કઈ રીતે મળશે આપણને? x મને સેકન્ડ રીતે મળશે હા કે ના? ન મળે કારણ કે પોઈન્ટમાં આવે છે. પછી x વાળી રીત ન આવે કે સંખ્યા મોટી મોટી છે. જો 49 મોટી સંખ્યા છે એટલે પણ ન આવે. તો એક રીત બાકી રહી uv વાળી રીત. અને uv વાળી રીતનો અહીંયા ઉપયોગ કરીએ તો uv માં એક પછી મર્યાદા છે. ઉગમ બિંદુથી મુક્ત માપ છે કે સરવાળા બાદબાકી કરી શકાય. પરંતુ સ્કેલ માપ એટલે કે ભાગાકાર ગુણાકારથી મુક્ત માપ નથી. તે મુક્ત માપ નથી તો આપણે ભાગાકાર ગુણાકાર કરી શકીએ નહીં. પણ છતાં પણ ગણતરીને સિમ્પલ બનાવવા માટે આ બધી સંખ્યા મોટી છે અને નાની કરવા માટે આ પોઈન્ટ આપેલા છે. પોઈન્ટને દૂર કરવા માટે આપણે ભાગાકાર તો કરવો જ પડશે. અને ભાગાકાર કરીએ એટલે જવાબમાં ફેરફાર આવી જાય. જવાબ શું અલગ આવે અને કારણ કે મુક્ત માપ નથી. પણ તો શું કરવું પડશે? તો આપણે સૂત્રની અંદર * cy ના છેદમાં cx વડે ગુણાકાર કરવો પડશે. એટલે આપણે ભાગાકાર કરીએ તો પણ જવાબમાં ફેરફાર થશે નહીં. જવાબ સેમ જ રહેશે. ખ્યાલ આવશે મિત્રો? એટલે જ્યારે ભાગાકાર કરી ન શકાય પણ છતાં આપણે ભાગાકાર કરીએ તો આપણે * cy ના છેદમાં cx કરવું પડે. cy એટલે y નો ભાગાકાર અને cx એટલે x નો ભાગાકાર. ખ્યાલ આવે છે? તો એ જો પોઈન્ટ નીચે પોઈન્ટને દૂર કરવો છે તો પહેલી વાત તો પોઈન્ટ પછી કેટલા છે? દરેકમાં જો એક એક પોઈન્ટ છે ને અને દશાંશ છે. 10 વડે ભાગાકાર 10 વડે 0.1 વડે ભાગાકાર કરવો પડે. કેટલા વડે? 0.1 વડે. ચેપ્ટર 2 માં આપણે શીખી ગયા છે. પોઈન્ટ પછી બે આંકડા હોય તો 0.001 વડે ભાગાકાર કરવો પડે. ચલો પોઈન્ટ 1 વડે ભાગાકાર કરીએ એટલે પોઈન્ટ તો દૂર થશે. અને પોઈન્ટ દૂર થશે પછી શું છે? અહીંયા 16 22 19 20 30 17 વધશે. પછી બધી સંખ્યા કોઈ સંખ્યા ભાગાકાર કરી શકાય છે? 2 વડે 3 વડે 5 વડે. જો 2 વડે થતો હોય તો 0 પર 2 વડે ભાગાકાર કરવો પડે. જો 5 વડે ભાગાકાર થતો હોય તો 0.5 વડે આપણે ભાગાકાર કરવો પડે. પણ ભાગાકાર થતો નથી. ફક્ત ને ફક્ત 0.1 વડે ભાગાકાર કરીશું. અને x નો ખાનો કઈ રીતે બનાવી શકાશે? u નો ખાનો કઈ રીતે બનાવી શકાશે? u બરાબર x માઈનસ ભાગાકારમાં કરશે 0.1. જો ભાગાકારમાં 0.1 લખીએ તો દરેકમાં બાદ કેટલા કરીએ? મધ્ય કેટલો છે? 2 આવે છે ને? 2 બાદ કરીએ દરેકમાંથી. તમે સમજવું પડશે 1 પર 6 મળે ને આ 16 - 20 લખો 2.0 20
એટલે -4 આવશે 22 એટલે 2 આવશે 19 -1 0 પછી 3 -3 4 -2 અને 1 જોજો 0 4 ને 5 5 10 5 ને 5 10 જવાબ 0 થઈ ગયો ઓકે હવે કયો ખંડ બનાવવો પડશે v નું ખંડ બનાવી ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કેટલા વડે ભાગાકાર થાય છે દરેક પાસે 2 2 0 છે એટલે 100 વડે તો ભાગાકાર થાય જ છે બરાબર અને ત્યાર પછી જોવાનું y માઈનસ કેટલા બાદ કરીએ આપણે તો એવી સંખ્યા બાદ કરવી કેવી સંખ્યા બાદ કરવાની ખ્યાલ આવ્યો તમને કેવી સંખ્યા બાદ કરવાની હા સરસ કેવી સંખ્યા બાદ કરવાની જેનો 100 વડે ભાગાકાર થતો હોય ને એવી સંખ્યા તો મધ્ય કોણ છે 5611 તો આ નજીકની સંખ્યા કોણ 100 વડે ભાગાકાર થાય 5600 બાદ કરી દઈએ પછી 5650 બાદ કરશું તો ન ચાલે 5700 બાદ કરશું તો ચાલશે 5500 પણ ચાલે પણ આપણે મધ્યકની આજુબાજુની સંખ્યા 5600 આપણે બાદ કરીએ તો આમાં તે 4200 5600 એટલે આપણે 42 56 જ કરવાના છે એટલે આના 8 અને 6 14 -14 55 -1 60 એટલે 4 62 4 ને 6 65 62 105 49 -7 59 એટલે આવશે 3 50 -67 67 7 ને 76 તો જોજો બધાનો કિલો 14 ને 15 14 ને 15 15 વત્તા 15 વત્તા 7 22 ને 6 28 આજે 6 ને 4 10 ને 5 15 આ 15 ને 15 તો કેન્સલ કરવું તો કેન્સલ થઈ ગયું ચાલો હવે 6 4 6 13 ને આ પણ કેટલા છે 13 13 થાય કેટલા વધે છે 3 વધે છે 3 વધે છે બરાબર જોઈ લેજો 14 ને 15 ને 15 15 કેન્સલ 7 ને 13 ને 13 કેન્સલ એટલે કેન્સલ છે કે આપણે કે મુશ્કેલ કારણ કે 3 જો 3 એટલે મોટો ખૂબ નજીકની સંખ્યા બાદ કરી છે એટલે 11.11 * 9 કરશો 11.11 એટલે 1.0.9 કે આવતું જોઈએ બાદ બાકીમાં કે કુલ રીતે આપણે ચાલો 62 - 56 49 13 59 3 50 એટલે કેટલા આવશે -6 67 67 અને 7 11 આવશે કેટલા આવશે તે 11 આવશે 67 - 56 67 - 56 કેટલા થશે 11 હવે બાદ જવાબ કેટલો આવશે 1 આવશે કાઈ ખબર કેમ પડી જાય કઈ 5611 કે 5600 બાદ કરીએ છે ને એટલે 11.11 ખાલી બહુ ઓછા બાદ કરીએ છે બરાબર 11.11 આના ગુણ્યા 9 કરો 11.11 9 કરો 11 9 અને 99 બે પોઈન્ટ કાપો એટલે 0.99 એટલે 1 આવતો હોવો જોઈએ બરાબર પણ આપણે આવતો હતો 3 એટલે ખબર પડી જવી જોઈએ કે આપણે મિસ્ટેક છે ચાલો હવે uv નો ગુણાકાર કરીએ આપણે 14 56 2 કા -2 4 કા -4 0 5 15 7 21 4 12 6 તો 12 અને 11 કા 11 તો બધા ટોટલ કરે 4 ને 2 6 આમાંથી 6 50 50 60 70 80 90 100 100 વત્તા 10 110 115 116 117 18 19 20 121 આવશે હવે u સ્ક્વેર નું ખંડ બનાવીએ u સ્ક્વેર 4 નો વર્ગ 16 4 1 0 9 9 16 4 ને 1 16 ને 4 20 30 40 50 ને 60 ઓકે હવે આપણે બધી કિંમત કાઢી કે b શોધીએ b એટલે કેટલા આપણી માટે 9 છે 9 કૌંસમાં સિગ્મા u કેટલો છે 121 માઈનસ સિગ્મા u આવશે 0 અને સિગ્મા v આવશે 1 ના છેદમાં n એટલે 9 સિગ્મા u સ્ક્વેર 60 માઈનસ સિગ્મા u 0 ઇન્ટુ cy cy એટલે y નો કેટલા ભાગાકાર કરે છે આપણે y નો 100 વડે ઉપર લખી શકાશે 100 અને x નો કેટલા ભાગાકાર કરે 0.1 તો b બરાબર અહીંયા કેટલા આવશે 12 9 અને 108 ને 9 108 ને 9 189 1089 માઈનસ 0 છેદમાં 9 ચોક 540 માઈનસ 0 ઇન્ટુ 100 ભાગ્યા 0 પર ટિક કરી નાખો એટલે 1000 આવશે નવો ભાગાકાર કરો તો પણ વાંધો નથી કઈ અને હવે અહીંયા કેટલા લખી શકાશે 1089 છેદમાં 540 ઇન્ટુ 1000 તો b બરાબર કેટલા જોજો b ની કિંમત કે 1089 ભાગ્યા 540 ગુણ્યા 1000 કરો જોઈએ 2000
16.66666 એવું આવતું હશે ને આપણે 67 લખી શકાય. ઓકે b ની કિંમત આપણે મળી ગઈ. હવે કોની કિંમત શોધી આપણે a ની કિંમત a બરાબર y બાર માઈનસ bx બાર. તો y બાર કેટલો ચડી જશે 5611.11 માઈનસ b 2016.67 અને x બાર કેટલો છે x બાર 2 છે. તો 5611.11 માઈનસ 2016.67 4000 ને 16 32 4033.34 આવશે. તો a બરાબર બાદબાકી કેટલી આવે છે ખબર છે 1577.77 1577.77 આપણે બાદબાકી થઈ ગઈ. હવે કઈ રેખા મેળવવાની છે ખાલી શું કોની નફાની વેચાણ પરની રેખા નફાની વેચાણ પરની નિયત સંબંધ રેખા. તો y કે બરાબર a plus bx. તો a કેટલો છે 1577 પોઈન્ટ. તો y કે બરાબર 1577.77 વત્તા b છે આપણી પાસે 2016.67 અથવા તો 66 લખો તો પણ વાંધો નથી 666 લખવું પડશે. તો y કે બરાબર આટલા લખાશે બરાબર. ચાલો થઈ ગયું. હવે ત્યાર પછી આપણે શું લખવું પડશે 1577. હવે કોણ કીધું છે વેચાણ 3 કરોડ હોય શું તો એટલે લખીએ વેચાણ 3 કરોડ હોય ત્યારે નફાનો અંદાજો. તો વેચાણ y કે બરાબર શું છે રેખા 1577 વત્તા 2016.67 into x. ચાલો કિંમત લખી દઈએ અંદર 1577.77 વત્તા 2016.67 x એટલે કેટલા લખવાના 3. તો y કે બરાબર 1577.77 વત્તા 2016.67 ગુણ્યા 3 કરવું જોઈએ 2000 ગુણ્યા 3 6000 ને 16.66 ગુણ્યા 3 કરશું ને એટલે 49.99 સોરી 49.999 આવશે. એટલે 6050 લખી શકાય. અને એટલે 6050. તો y કે બરાબર હવે ટોટલ કરી નાખો કેટલા આવે છે 7627.77 કેટલા આવશે 7627.77 આવશે. ખ્યાલ આવી ગયો. તો આ જોઈ લો નફો આવી ગયો. નફો એકમ તમારે હજારમાં હોય તો હજારમાં કહેવાય 100 માં એકમ હોય તો 100 કહેવાય 10 માં 10 લાખમાં હોય તો લાખ એકમ કેટલો નફો કહેવાય છે બરાબર. ત્યારબાદ જોઈશું અધ્યાય 3.2 પ્રશ્ન 3. જો ઓક્સિજનના પ્રમાણ y ની y આપણે આપી દીધું છે y કોણ છે ઓક્સિજનનું પ્રમાણ y છે. સમુદ્રની સપાટી કોણ છે x આપણા માટે x છે. પરની નિયત સંબંધ રેખા મેળવો અને ઊંચાઈ શું છે આપણને 7 એકમ હોય 7 એકમ ત્યારે 1 એકમ બરાબર 3.5. જો રકમમાં તમે જોશો તો ઊંચાઈ તમને 305 મીટર આપી દીધી છે. આ ઊંચાઈ છે 305 મીટર. એટલે આ 0 એટલે એકદમ જમીનના લેવલથી 1 મીટર આ 1 એટલે કેટલા 3.5 મીટર 2 એટલે 2 ગુણ્યા 3.5 કરશો એટલે 610 મીટર થશે. આ 3 છે 3 ગુણ્યા 3.5 કરશો એટલે 915 મીટર થશે. એ રીતે આ ઊંચાઈ લીધી છે. પણ આને આપણે શું લીધું છે એકમ લીધું છે 305 મીટર એટલે 1 એકમ. તો આ 1 એકમ 2 એકમ 3 એકમ 4 એકમ. પણ આ 2 એકમ એટલે કેટલા મીટર થાય તો 2 ગુણ્યા 305 610 મીટર થાય. બરાબર. અને બીજે તમને એવું બીજો એકમ એવો પણ આપે છે કે 305 મીટર એટલે 1000 ફૂટ. શું કીધું છે 305 મીટર એટલે 1000 ફૂટ. એટલે 305 મીટર છે તો આને 305 મીટર એટલે 1000 ફૂટ. તો આને 1000 ફૂટ પણ કહી શકાય. આ 2000 ફૂટ પણ કહેવાય. 3000 જો ફૂટમાં લખવું હોય તો કે આપણને આપી દીધું છે 305 મીટર બરાબર 1000 ફૂટ. તો આ 305 મીટર છે તો 305 ની જગ્યાએ 1000 ફૂટ લખો તો બધા ફૂટમાં છે 1000 ફૂટ 2000 ફૂટ 3000 ફૂટ 4000 ફૂટ ફૂટમાં માહિતી આપી છે. અને આપણે ફક્ત કીધું છે 7 એકમ મેળવો. 7 એકમે ઓક્સિજન મેળવો છે તો 1 એકમ 2 એકમ 3 એકમ 4 એકમ 7 x વગર 7 લખવાના છે આપણે. અને બીજો કોઈ ફેરફાર કરવાનો નથી ખાલી સમજવાનું છે. ચલો હવે તો પ્રથમ તો શું કરવું પડશે આપણે x બાર ને y બાર શોધવું પડશે. તો x ટોટલ 6 15 21 લખી શકાય એકદમ સિમ્પલ છે. ટોટલ 21 તો x બાર કઈ મળશે આપણને x બાર બરાબર સિગ્મા x ના છેદમાં a. x બાર 21 ના છેદમાં 7 એટલે કેટલા આવશે 3. અને ત્યારબાદ હવે y નું ડ્રો કરીએ
y નો કેટલો છે 20 20 / 9 40 ને 50 આવી જાય 40 ને 50 9.1 કેટલા આવશે 130.1 કેટલા આવે છે ટોટલ 130.1 આવે છે હવે ભાગાકાર કરીએ y બરાબર સિગ્મા y ના છેદમાં n એટલે 130.7 બરાબર કેટલા લખી શકાય 130.7 ભાગાકાર કરશો એટલે 18.59 આવશે પણ ભાગાકાર કેટલો આવશે 18.59 આવશે હવે 58 આવે 18.58 ને પાછળ અંક આવે છે કન્વર્ટ થઈ જશે એટલે 59 કહેવાશે હવે આપણે કયું ખાનું બનાવવું પડશે અહીંયા u નું ખાનું બનાવવું પડશે અને v નું ખાનું બનાવવું પડે u નું ખાનું બનાવીએ તો કોઈનો ભાગાકાર તો કે શક્ય છે નહીં આપણે x બાદ 3 આવે છે 3 બાદ કરી દઈએ x - 3 તો -3 -2 -1 0 1 2 અને 3 ટોટલ આવશે 0 હવે આપણે v નું ખાનું બનાવીએ v નું ખાનું તો કેટલાના ભાગાકાર થાય જો જોઈએ બધા પોઈન્ટ છે ને પોઈન્ટને દૂર કરવા માટે 0 પર ટિક પડે તો ભાગાકાર કરવો જ પડશે આપણે અને ત્યારબાદ ભાગા તો 209 કહેવાશે 201 કહેવાય 194 કહેવાય બધાના ભાગાકાર થાય છે બે આપણે 3 વડે નથી લેતો ખાલી 0 પર ટિક પડે ભાગાકાર કરીશું અને બાદ કેટલા કરીશું આપણે એ મેઈન વસ્તુ બાદ કેટલા કરવાના આપણે તો y માંથી કેટલા બાદ કરીએ જો મધ્ય 18.59 છે 18.59 પર બાદ કરી શકાય 18 પણ બાદ કરી શકાય પણ હું અહીંયા 17.9 બાદ કરું છું કારણ કે 17.9 બે વખત આવે છે ને એટલા માટે તો 17.9 તો 20.9 માંથી 17.9 એટલે તમે આમ જ 209 માંથી 179 બાદ કરવાના છે 30 વધશે કેટલા વધશે 30 + 30 201 માંથી 179 બાદ કરો કેટલા વધશે 22 ત્યારબાદ 194 માંથી 179 બાદ કરશો એટલે 15 અહીંયા 0 અહીંયા 0 ટોટલ અહીંયા -6 વધશે પછી 13 ને 13 વધશે બરાબર થઈ ગયું આનો ટોટલ કરો છે u યુનિટ 13 ને 6 19 13 ને 6 કેટલા થશે 19 આમાંથી 19 કાઢી નાખો વચ્ચે કેટલા 3 વધશે એટલે 30 15 45 ને 3 48 કેટલા વધશે 48 હવે u નો ખાનું બનાવો u બરાબર 30 3 90 પણ -90 22 તો -44 -15 0 0 6 દુ 12 13 39 અને 9 ને 11 ને 9 20 ને 200 કેટલા છે -200 હવે u સ્ક્વેર નું ખાનું બનાવીએ u નો વર્ગ બરાબર 3 9 4 1 0 1 4 ને 9 ટોટલ કરો કેટલા છે 9 ને 10 9 ને 10 ને 28 આ b ની કિંમત લખી દો અહીંયા b એટલે n લખી લે 2 3 4 5 6 7 n એટલે 7 સિગ્મા uv એટલે -200 આવશે સિગ્મા u એટલે 0 સિગ્મા v એટલે 48 છેદમાં n એટલે 7 આવશે સિગ્મા u સ્ક્વેર આવશે 28 સિગ્મા u હોલ સ્ક્વેર આવશે 0 નો વર્ગ ઇન્ટુ એ સિવાય કેટલા લખવો પડશે y નો કેટલા વડે ભાગાકાર કરીએ છીએ આપણે જોજો 0.1 વડે અને x નો કેટલા વડે ભાગાકાર કરીએ છીએ નથી કરતા એને 1 લખી શકાય બરાબર તો હવે કેટલા ગુણાકાર 200 ગુણ્યા 7 કેટલા આવે છે -1400 -0 ના છેદમાં 200 છેદમાં કેટલા 28 ગુણ્યા 7 ગુણ્યા 7 કેટલા આવે 196 આવે નહીતર 7 ના ડબલ કેટલા થાય 14 અને 28 ના અડધા કેટલા 14 14 ગુણ્યા 14 196 -0 આનો ભાગાકાર 0.1 અને કઈ લખશે -1400 ના છેદમાં 196 ગુણ્યા 0.1 તો b ની કિંમત મેળવો જોઈએ 1400 ભાગ્યા 196 ગુણ્યા 0.1 કરો જોઈએ કેટલા આવે છે 1400 ભાગ્યા 196 ગુણ્યા 0.1 કેટલા આવે છે કેટલા 0. કેટલા -0.71 -0.71 કોની કિંમત બરાબર આપણે a ની કિંમત મેળવીએ a બરાબર y બાર -bx બાર a ની મેળવો y બાર -bx બાર તો y બાર કેટલો છે આપણા માટે y બાર અહીંયા લ્યો 18.59 b કેટલો છે -0.71 અને x બાર છે 3 તો 18.59
માઈનસ માઈનસ પ્લસ થશે 0.71 ગુણ્યા 3 કરે 7 કરીને 21 અને પાછળ 3 એટલે 2.13 લખાશે તો a બરાબર જો કેટલો આવશે તો 20.72 a બરાબર 20.72 અને હવે આપણે શું કરવું છે રેખાંકીય કોની y ને ટૂંકમાં લખું છું y ની x પરની નિયત સંબંધ રેખા તમારે આટલું લખવાનું છે ઓક્સિજનના પ્રમાણની સમુદ્રની સપાટી પર રેખા તો y કે બરાબર a + bx એ કેટલા છે 20.72 અને b કેટલા છે આપણા માટે માઈનસમાં છે તો -0.71 લખી શકીશું તો y કે અને હવે પાછું શું દીધું આપણને ઊંચાઈ કેટલી હોય 7 એકમ ઊંચાઈ 7 એકમ હોય ત્યારે કોનો ઓક્સિજનનો અંદાજ મેટ્રો કપ ટૂંકમાં લખેલી છે વિદ્યાર્થીઓ તમારે આખું લખવાનું છે 20.72 -0.71x તો 20.72 -0.71x એટલે કેટલા લખાશે 7 તો y કે બરાબર 20.72 માઈનસ કેટલા કે શક્તિઓ શક્તિને 49 ને 7 એકા 7 બે પર કાઢી નાખો 4.97 તો y કે બરાબર બાદબાકી નાખો y કે બરાબર કેટલા આવે છે 15 પોઈન્ટ 20 માં 4 જશે એટલે 16 બીજા પોઈન્ટ 15.75 y કે 15.75% એટલે એનો મતલબ કે ઊંચાઈ 7 એકમ એટલે 7 એકમ એટલે 1 એકમ એટલે 305 મીટર તો 7 એકમ 305 ગુણ્યા 7 કરો કેટલા 305 ગુણ્યા 7 કરવાના 7 × 35 ને 2135 મીટર હોય ત્યારે ઓક્સિજન પ્રમાણ એટલું અથવા ફૂટમાં માહિતી મેળવવી હોય તો 7 એકમ એટલે 7000 ફૂટ 7 એકમ એટલે કેટલા 7000 ફૂટ કેટલી ઊંચાઈ ઓક્સિજન પ્રમાણ 15.75% આવશે ખ્યાલ આવી મિત્રો તો એકદમ સિમ્પલ દાખલા છે ફક્ત પોઈન્ટ છે તો પોઈન્ટને દૂર કરવા માટે આપણે 0.1 વડે 0.01 વડે જેવી માહિતી હોય એટલા વડે ભાગાકાર કરવો પડે અને ખાસ ધ્યાન ભાગાકાર કરીએ ત્યારે cy/cx લખવાનું ભૂલાય નહીંતર આખો દાખલો ખોટો પડશે અને હવે પછી આ દાખલા આપણે નવા લેક્ચરમાં જોઈશું થેન્ક યુ